પઠાણ છે, ચીખલીથી આવું છું અને મેં સોફ્ટવેર કંપનીમાં વર્ક કરું છું. આઈ એમ અ સોફ્ટવેર એન્જિનિયર. મને હેર લોસની પ્રોબ્લેમ છેલ્લા 4-5 વર્ષથી છે અને છેલ્લા 1 વર્ષમાં તો ઘણા મારા વાર ઉતરી ગયા હતા અને મને એટલું કોન્ફિડન્સ બી ન હતું બહાર જવામાં કે કોઈ સોશિયલ ઇવેન્ટ અટેન્ડ કરવામાં, અને એકદમ મારું કોન્ફિડન્સ તૂટી ગયું હતું. અને પછી મને આશુતોષ સરનો રેફરન્સ મળ્યો. આલિપ હોસ્પિટલમાં એ આવતા હતા અને એમના રિવ્યૂ બહુ સારા હતા. મારો ફ્રેન્ડે મને એમને સજેસ્ટ કર્યા. પછી મેં એમના સાથે મિટિંગ થઈને એમને મને હેર ટ્રાન્સપ્લાન્ટ વિશે જણાવ્યું કે જે એકદમ સેફ છે અને કરી શકાય એવું છે. તો 7 મહિના પહેલાં જ મેં આ ઓપરેશન કરાવ્યું અને પછી ધીરે ધીરે વાળનું ગ્રોથ આવતું થયું અને મને ચેન્જીસ દેખાતા થયા. અને પછી સામેવાળા લોકોએ બી એ વસ્તુ નોટિસ કરીને મને કહેવા લાગ્યા કે નહીં, હવે સારો ગ્રોથ છે અને વાર એકદમ નેચરલી લાગે છે. ને પરગરભાઈ સાથે બી પહેલાં કન્સલ્ટ કર્યો હતો, તો એમણે બી મને આખી પ્રોસિજર સમજાવી હતી કે જે એકદમ હેર ટ્રાન્સપ્લાન્ટ સેફ છે. અને આશુતોષ સરના રિવ્યૂ બી અમે ગૂગલ પર ને બધાને પૂછ્યા હતા જેમણે કરાવ્યું, તો એમણે બી એમના રિવ્યૂ એકદમ પોઝિટિવ આપ્યા હતા કે આ વસ્તુમાં આશુતોષ સરને માસ્ટરી છે. તો પછી અમે આગળ વધ્યા ને આજે એકદમ અમને હેર ગ્રોથ સારું છે. પછી ઓપરેશન પછી બી અમુક જે ટ્રીટમેન્ટ આવે PRPથી લઈને કે કંઈ મેડિસિનથી કે કંઈ ચેકઅપ માટે, તો અહીંયા હોસ્પિટલના સ્ટાફે બી ઘણી હેલ્પ કરીને સારી રીતે સમજાવ્યા અને બધું સારી રીતે પૂરું થયું ને આજે એવો ડિફરન્સ દેખાવા લાગે છે. તો આજે જે બી મારા વાર પર જે બી મારા વારમાં ગ્રોથ છે એ આશુતોષ સર અને એમની ટીમના લીધે છે. તો થેન્ક યુ સો મચ એન્ડ આઈ ફુલ્લી રેકમેન્ડ ફોર ધીસ આશુતોષ સર ક્લિનિક. થેન્ક યુ.